જય હિન્દ દોસ્તો, પોલિટીના લેક્ચર નંબર 43ની અંદર આપ સૌ મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે। દોસ્તો, આપણે ગયા લેક્ચરની અંદર મુખ્યમંત્રી એટલે કે ચીફ મિનિસ્ટર વિશે જોઈ ચૂક્યા હતા। હવે આજનું આગળનું લેક્ચર છે કે જે ગુજરાતની અંદર કોઈપણ ન્યાયાલયની અંદર સુનાવણી કરી શકે છે અથવા તો રાજ્યનો મુખ્ય કાયદા અધિકારી છે એવા આપણે જેને ઓળખીએ છીએ એડવોકેટ જનરલ એટલે કે રાજ્યના એડવોકેટ જનરલ, જેને બીજું નામ આપવામાં આવે છે મહાધિવક્તા એવા કમલભાઈ ત્રિવેદી। બરાબર, ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલ છે કમલભાઈ ત્રિવેદી। તો તેમના વિશેની માહિતી લેવાના છીએ। દોસ્તો, આપણે લગભગ જે કેન્દ્રના જે ચેપ્ટરો ચાલતા હતા તેની અંદર જોયું હતું એટર્ની જનરલ। બરાબર, તો એટર્ની જનરલ જે કે વેણુગોપાલ સાહેબ હતા તેમના જેવું જ કામ। બરાબર, એટર્ની જનરલને મહાન્યાયવાદી પણ કહી શકાય છે અને તેમની વરણી આર્ટિકલ નંબર 76 મુજબ રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક કરવામાં આવતી હતી। તો તેમનો પણ એક મહત્ત્વનો કામ હતું કે ભારત દેશની કોઈપણ ન્યાયાલયમાં તે સુનાવણી કરવાનો અધિકાર ધરાવે છે। એ જ રીતે જ્યારે રાજ્યની અંદર મુખ્ય કાયદા અધિકારી તરીકે આપણા એક એડવોકેટ જનરલ નામના એક પદની નિમણૂક કરવામાં આવેલી છે અને જેને આપણે મહાધિવક્તા તરીકે ઓળખીએ છીએ। તો આ નાનકડા વિડીયો લેક્ચરની અંદર તેમની કઈ રીતે નિમણૂક થાય છે, કોના દ્વારા થાય છે, આ ઉપરાંત તેમની લાયકાત કેટલી હોવી જોઈએ, સાથે સાથે એમનો કાર્યકાળ કેટલો હશે, પગાર ધોરણ અને સૌ મહત્ત્વની બાબત હશે તેમનું કાર્ય અને શક્તિઓ કઈ કઈ રહેલી હોય છે, પાવર્સ કયા રહેલા હોય છે અને છેલ્લે કે તેમનો વિશેષ અધિકાર કયો આપવામાં આવેલો છે, તે તમામની આપણે આ વિડીયો લેક્ચરની અંદર ડિટેલ્સમાં ચર્ચા કરવાના છીએ। હવે સૌ પ્રથમ વાત કરી દઉં દોસ્તો કે જે રાજ્યના એડવોકેટ જનરલ હોય છે, બરાબર, એટલે એડવોકેટ જનરલને બીજું એક નામ આપવામાં આવ્યું છે કે મહાધિવક્તા। બરાબર, તો એમની નિમણૂક એમની કઈ રીતનું બંધારણની અંદર ચૂંટણી થાય છે કે નિમણૂક થાય છે એ જોઈએ। તો અહીં યાદ રાખો કે મિત્રો આર્ટિકલ નંબર 165 મુજબ જે રાજ્યના રાજ્યપાલ હોય છે, બરાબર, આપણા રાજ્યપાલ કોણ છે દોસ્તો? તો ઓમ પ્રકાશ કોહલી સાહેબ હોય છે। તો આ ઓમ પ્રકાશ કોહલી સાહેબ હોય છે તેમના દ્વારા તેમની નિમણૂક કરવામાં આવે છે। કોની નિમણૂક કરવામાં આવે છે? તો રાજ્યના એડવોકેટ જનરલ। પરંતુ યાદ રાખો મિત્રો, સીધી નિમણૂક કરી શકતા નથી। તે માટે જે તે રાજ્યની જે મંત્રી પરિષદ હોય છે આ મંત્રી પરિષદની સલાહ લે છે કે ભાઈ કમલભાઈ ત્રિવેદી સાહેબ છે એ ખરેખર યોગ્ય વ્યક્તિ છે, તો હા, તો ત્યાર પછી જ તેમની આપણે નિમણૂક કરવામાં આવે છે। તો એ માટેનો કયો આર્ટિકલ ખાસ યાદ રાખીશું? તો એ માટેનો આર્ટિકલ આવશે 165 આર્ટિકલ મુજબ તેમની નિમણૂકની જોગવાઈ આપવામાં આવી છે। પરંતુ અહીં યાદ રાખો દોસ્તો, સીધું ત્યાં આગળ નિમણૂક કરી દેવામાં આવતી નથી। તે વ્યક્તિ હોય છે એ હાઈકોર્ટના ન્યાયાધીશ બનવાની જે લાયકાત હોય એટલી લાયકાત ધરાવતો હોવો જોઈએ। તો અહીં આટલું ક્લિયર રાખો કે બંધારણની અંદર નિમણૂક તો રાજ્યપાલ દ્વારા કોની સલાહથી? મંત્રી પરિષદની સલાહથી। કયા નંબરનું આર્ટિકલ? તો આર્ટિકલ નંબર 165। બરાબર, ત્યાર પછી નિમણૂક આપણે કરાવી દીધી ઓમ પ્રકાશ કોહલી સાહેબ દ્વારા। કમલભાઈ ત્રિવેદીની નિમણૂક થઈ જશે મંત્રી પરિષદની સલાહ દ્વારા। હવે એમની લાયકાત કેટલી હોવી જોઈએ? કોઈપણ વ્યક્તિને એની લાયકાત વગર કોઈપણ પદ ઉપર નિમણૂક કરવામાં આવતી નથી દોસ્તો। આપણે કોમ્પિટિટિવ એક્ઝામ આપી રહ્યા છીએ તો એ માટે પણ એક અમુક લાયકાત ક્વોલિફિકેશન નક્કી કરેલી હોય છે। એ મુજબ આની અંદર પણ એક ક્વોલિફિકેશન છે કે જે કોઈ વ્યક્તિને એડવોકેટ જનરલ બનવું હોય અથવા તો એ મહાધિવક્તા બનવું હોય અથવા કમલભાઈ ત્રિવેદી સાહેબની જેવું પદ મેળવવું હોય તો એ માટેની લાયકાતની અંદર તો પહેલાં કોઈ પણ આપણું સરકારી પદ મેળવવા માટે, બરાબર, અહીં આગળ ઇન્ડિયન સિટીઝનશીપ હોવી જરૂરી છે, એટલે કે ભારતીય નાગરિકતા હોવી જરૂરી છે। એ દરેક પદ માટે રહેશે। ત્યાર પછી હાઈકોર્ટ હોય, આપણા હાઈકોર્ટના જે ન્યાયાધીશ હોય એ ન્યાયાધીશ બનવા જેટલી લાયકાત ધરાવતો હોય। એક્ઝામની અંદર પ્રશ્ન પૂછાઈ જાય કે ભાઈ જે એડવોકેટ જનરલ હોય એ બનવા માટે નીચેનામાંથી કોના જેવી લાયકાત ધરાવતો હોવો જોઈએ? તો હાઈકોર્ટના ન્યાયાધીશ જેવી લાયકાત ધરાવતો હોવો જોઈએ। સાથે સાથે તેઓ 10 વર્ષ સુધી ન્યાયિક અધિકારી તરીકે હોવા જોઈએ। બરાબર, જો 10 વર્ષ સુધીના ન્યાયિક અધિકારી ન હોય તો 10 વર્ષ સુધી હાઈકોર્ટની અંદર વકીલાત પણ કરેલી હોવી જોઈએ। તો આટલી જો લાયકાત હશે તો જ ત્યાં આગળ તેમને એડવોકેટ જનરલ તરીકે નિમણૂક આપવામાં આવશે। ફરીવાર કહું છું કે પહેલાં ભારતીય નાગરિક હોવો જોઈએ, બીજા નંબરમાં હાઈકોર્ટના જે ન્યાયાધીશ હોય એટલી લાયકાત ધરાવતો હોવો જોઈએ, સાથે સાથે 10 વર્ષ સુધીનો ન્યાયિક અધિકારી તરીકે કામ કરેલો હોવો જોઈએ। જો એ ન હોય તો 10 વર્ષ સુધી હાઈકોર્ટની અંદર વકીલાત પણ કરેલું હોવું
જોઈએ તો આટલી લાયકાત હશે તો જ આપણે એડવોકેટ જનરલ બની શકીશું. બરાબર દોસ્તો, આ બધા પ્રશ્નો કઈ રીતે પૂછાશે એ આપણે યાદ રાખવાનું છે. હવે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો આ જે ચેપ્ટર હશે ને દોસ્તો એ કેન્દ્ર જોડે કમ્પેર કરીને એમાંથી એક પ્રશ્ન બનાવવામાં આવશે. તો તમારે જો આના પહેલાંનું જે એટર્ની જનરલનું જે લેક્ચર હતું એ લેક્ચર જોઈ લેવાનું. એ લેક્ચર તમને પ્લેલિસ્ટમાં જશો ત્યાં આગળ મળી જશે. આપણે એટર્ની જનરલની અને એડવોકેટ જનરલની બંનેની કમ્પેર કરીશું. બંને માટે શું ક્રાઇટેરિયા રહેલો હોય છે, નિમણૂક કયા કોના દ્વારા કરવામાં આવે છે. પહેલાંની અંદર જોયું હતું કે રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક કરવામાં આવે છે. બરાબર, એ માટેનો આર્ટિકલ હતો, આર્ટિકલ નંબર 76 હતો, જ્યારે આની અંદર આર્ટિકલ નંબર 165 છે. બરાબર, તો આ બાબતો તો આપણે બંને કમ્પેર કરીશું તો બંને પ્રશ્ન જોડે મૂકશે અને એમાંથી પ્રશ્ન બનાવશે તો બંને ચેપ્ટર કમ્પ્લીટ હશે તો જ આપણને આવડશે. પોલિટી કે એવો સબ્જેક્ટ છે દોસ્તો કે એકબીજા ચેપ્ટર બંને એકબીજા જોડે કનેક્ટેડ હશે. તો એ રીતે પ્રિપરેશન કરશો તો મજા આવશે. બરાબર, સીધું વાંચશો તો નહીં મજા આવે. ત્યાર પછી જોઈએ કાર્યકાળ. જેવી રીતે એટર્ની જનરલનો કાર્યકાળ નિશ્ચિત નહોતો, બરાબર, એ રીતે આનો કાર્યકાળ પણ નિશ્ચિત કરવામાં આવેલો નથી. પરંતુ અહીં જુઓ કે આમનો જે કાર્યકાળ હોય છે એડવોકેટ જનરલનો, એમનો કાર્યકાળ રાજ્યપાલ એટલે કે ઓમ પ્રકાશ કોહલી સાહેબની ઈચ્છા હોય ત્યાં સુધી હોય કે એમને થાય કે ભાઈ આને 3 વર્ષ રહેવા દેવા છે, 4 વર્ષ રહેવા દેવા, ત્યાં સુધી રહેવા દેવા. પણ મોટે ભાગે કેવું જોવા મળે છે કે જ્યારે પણ મંત્રી પરિષદ રાજીનામું આપી દે છે અથવા તો નવી સરકાર આવી જાય છે એટલે ઓટોમેટિક આપણા ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલ પણ બદલાઈ જતા હોય છે. તમારે યાદ રાખવાનું, પરીક્ષાની અંદર આ રીતે પૂછાય કે નીચેનામાંથી એડવોકેટ જનરલનો કાર્યકાળ કેટલો હોય છે, 3 વર્ષ, 5 વર્ષ, 6 વર્ષ કે કાર્યકાળ નિશ્ચિત નથી. તો તેની અંદર આવે છે કાર્યકાળ નિશ્ચિત નથી. પણ બીજો ઓપ્શન હોય કે જે તે રાજ્યના રાજ્યપાલ ઉપર આધાર રાખે છે, તો એ ઓપ્શન હોય તો એ ઓપ્શન પણ સાચો હશે. બરાબર, તો તમારે એ યાદ રાખવાનું છે. ત્યાર પછી વાત કરું મિત્રો પગાર. તો પગારની અંદર તો બંધારણની અંદર કોઈ વિશેષ જોગવાઈ કરવામાં આવેલી નથી કે અલગથી જોગવાઈ કરવામાં આવેલી નથી કે આટલો જ પગાર હોવો જોઈએ, પરંતુ ડિપેન્ડેડ રહેશે રાજ્યપાલ ઉપર, તેના ઉપર આધાર રાખશે કે રાજ્યપાલ જે નક્કી કરશે એ પ્રમાણેનો એનો પગાર રહેશે. બરાબર, તો રાજ્યપાલ નક્કી કરશે એ પ્રમાણે એમનું પગાર ધોરણ રહેશે. તો આ રીતે પણ પ્રશ્ન પૂછે કે પગાર ધોરણ કેટલું હશે, તો અંદર પગાર આપેલો હશે અને એવું લખેલું હશે કે વિશેષ જોગવાઈ નથી તો તે આવશે. અને કોણ દ્વારા નક્કી કરવામાં છે, રાજ્યપાલ દ્વારા. નિમણૂક કોના દ્વારા કરવામાં છે, રાજ્યપાલ દ્વારા. કોની, રાજ્યના એડવોકેટ જનરલની. ત્યાર પછી જોઈએ એમના પાવર્સ, એમનું કાર્ય જોઈએ. તો કાર્યની અંદર વાત કરું તો આમ જોવા જઈએ કે જે એડવોકેટ જનરલ હશે એ રાજ્યના મુખ્ય કાયદા અધિકારી છે. પરીક્ષાની અંદર આ રીતે પૂછાય નીચેનામાંથી કયું પદ એ રાજ્યના મુખ્ય કાયદા અધિકારી તરીકે આવે છે. તો રાજ્યની વાત આવે છે, તો રાજ્યની જ્યારે વાત આવે છે એ વખતે આવે છે એડવોકેટ જનરલ. જો તેની અંદર એટર્ની જનરલ હોય તો તે નહીં આવે. એટર્ની જનરલ હોય છે એ સમગ્ર ભારત દેશનો મુખ્ય કાયદા અધિકારી છે. અહીં આગળ તમારે બંને વચ્ચેનો ડિફરન્સ હોય છે મેન્ટેન કરવાનો છે અને યાદ રાખવાનું છે. તો રાજ્યનો મુખ્ય કાયદા અધિકારી કોણ છે, તો એ આવે છે એડવોકેટ જનરલ. એડવોકેટ જનરલ ઓપ્શનમાં ના હોય અને મહાધિવક્તા હોય તો તે આવશે. અને જો કદાચ એની જગ્યાએ આર્ટિકલ આપેલો હોય, આર્ટિકલ નંબર 165 મુજબનું પદ, તો એ આવશે. બરાબર, આ ઉપરાંત તેમનું કાર્ય જોઈએ કે કયું કાર્ય આપવામાં આવેલું છે. તો યાદ રાખો કે રાજ્ય સરકાર હોય છે, બરાબર, જે રાજ્ય સરકાર હોય છે આ રાજ્ય સરકારને સલાહ આપે છે. જે જુદા જુદા વિષયો હોય છે, બરાબર, તો એ વિષયો આવેલા હોય એની અંદર કાયદાકીય સલાહ આપવામાં આવે છે. અને કયા વિષયો કે જો રાજ્યપાલ અથવા તો રાષ્ટ્રપતિ દ્વારા, રાજ્યપાલ હોય અને રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવેલા વિષયો હોય અને રાજ્ય સરકારને જરૂર હોય. બરાબર, એવું જરૂરી નથી કે આપણને જ વકીલની જરૂર પડતી હોય છે. જે તે ગવર્મેન્ટ હોય છે આ ગવર્મેન્ટને પણ વકીલની જરૂર પડતી હોય છે કે ત્યાં આગળ એમની સલાહ લેતા હોય છે. તો એ વખતે જ્યારે ગવર્મેન્ટને જરૂર પડે છે, રાજ્ય સરકારને જરૂર પડે છે, ત્યારે એ એડવોકેટ જનરલ હોય છે તે સલાહ આપતા હોય છે. આ ઉપરાંત બીજો એક મહત્ત્વનો તેમનો પાવર્સ રહેલો હોય છે કે રાજ્યની કોઈ પણ અદાલત હોય. યાદ રાખજો મિત્રો, અહીં આગળ આવે છે રાજ્યનો શબ્દ આવે છે કે રાજ્યની કોઈ પણ અદાલત હોય છે. આ કોઈ પણ અદાલત હોય એટલે કે ન્યાયાલય હોય ત્યાં આગળ સુનાવણી કરવાનો અધિકાર છે. યાદ રાખો મિત્રો કે સુનાવણી કરી શકે છે. બરાબર, તો એકમાત્ર વ્યક્તિ હતી એડવોકેટ જનરલ. ત્યાર પછી સમગ્ર ભારત દેશની કોઈપણ ન્યાયાલયમાં સુનાવણી કરવાનો અધિકાર કોની જોડે રહેલો હતો, એ હતો એટર્ની જનરલ જોડે રહેલો હતો. એટલે કે મહાન્યાયવાદી જોડે રહેલો હતો કે વેણુગોપાલ સાહેબ જોડે. જ્યારે રાજ્યની અંદર આવે છે તો રાજ્યની અંદર આવે છે કમલભાઈ ત્રિવેદી સાહેબ આવે છે. તો આ રીતે એમના મુખ્ય તેમના વર્ક હશે, કાર્ય હશે અને મુખ્ય પાવર્સ રહેલા છે. હવે અહીં જોઈએ મિત્રો કે મુખ્ય વિશેષ અધિકાર એટલે કે એક વિશેષ અધિકાર આપવામાં આવેલો છે એમને
કે જે વિધાનસભા હોય છે અને વિધાન પરિષદ હોય છે, આ વિધાનસભા અને વિધાન પરિષદની અંદર જે એડવોકેટ જનરલ હોય છે, જે મહાધિવક્તા હોય છે, એ ત્યાં આગળ બોલી શકે છે. સંસદ જે સત્ર ચાલતું હોય ત્યારે તેની અંદર બોલી શકે છે, ભાગ લઈ શકે છે, પરંતુ એક કામ કરી શકતા નથી અને એ કામ છે મતદાન કરી શકતા નથી. યાદ રાખજો દોસ્તો, બોલી શકે છે, ભાગ લઈ શકે છે, પરંતુ મતદાન કરી શકતા નથી. આ એમનો વિશેષ અધિકાર છે, બરાબર. અને એ કયા નંબરના આર્ટિકલ મુજબ આપવામાં આવ્યો છે? આર્ટિકલ નંબર 177. પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછાય કે વિધાનમંડળની અંદર એવો કયો વ્યક્તિ છે કે બોલી શકે છે, ભાગ લઈ શકે છે, પરંતુ મતદાન કરી શકતો નથી? તો એ આવે છે એડવોકેટ જનરલ, મહાધિવક્તા. અને કયા નંબરના આર્ટિકલ મુજબ? તો આર્ટિકલ નંબર 177 મુજબ આ વિશેષ અધિકાર આપવામાં આવેલો છે. એવો ને એવો અધિકાર મિત્રો એટર્ની જનરલ જોડે હતો. આપણે જોયું હતું કે એટર્ની જનરલને પણ સંસદની અંદર બોલવાનો, ભાગ લેવાનો, પરંતુ મતદાન કરવાનો અધિકાર નહોતો, બરાબર. અને એ માટેનો આર્ટિકલ કયો હતો? તો એ માટેનો આર્ટિકલ હતો આર્ટિકલ નંબર 88 હતો. એ તમારે યાદ રાખવાનું છે. આમ આર્ટિકલો પણ મહત્ત્વના છે દોસ્તો, અને આ જે કોન્સેપ્ટ હોય એ પણ મહત્ત્વના છે. તો આ રીતે લગભગ અહીં આગળ એડવોકેટ જનરલની તમામે તમામ માહિતી આપવાની છે. ફરી એકવાર ક્વિકલી રિવિઝન કરાવી દઉં મિત્રો. તો રાજ્યના એડવોકેટ જનરલ હોય છે, બરાબર, એ આમ જોવા જઈએ તો મુખ્ય કાયદા અધિકારી છે. સાથે સાથે કોઈપણ ન્યાયાલયની અંદર સુનાવણી કરી શકે છે, જેને મહાધિવક્તા કહેવામાં આવે છે. આર્ટિકલ નંબર 165 મુજબ વરણી કરવામાં આવે છે, જ્યારે કેન્દ્રની અંદર આર્ટિકલ 76 મુજબ એટર્ની જનરલ. તો બંધારણની અંદર કોના દ્વારા નિમણૂક કરવામાં આવે છે? રાજ્યપાલ દ્વારા નિમણૂક કરવામાં આવે છે, બરાબર. કોની સલાહથી? મંત્રી પરિષદની સલાહથી. લાયકાતની મુખ્ય વાત કરી દો તો હાઈકોર્ટનું જે ન્યાયાધીશ હોય એના જેટલી લાયકાત ધરાવતો હોવો જોઈએ, અને સાથે સાથે 10 વર્ષનો ન્યાયિક અધિકારી તરીકે હોવો જોઈએ, અથવા તો એ ન હોય તો 10 વર્ષ સુધી હાઈકોર્ટની અંદર વકીલાત પણ કરેલો હોવો જોઈએ. કાર્યકાળ તો નિશ્ચિત નથી, અને એ ઓપ્શનમાં ના હોય તો રાજ્યપાલ નક્કી કરે એ મુજબ રહેતો હોય છે. પગાર તો વિશેષ જોગવાઈ નથી, પરંતુ રાજ્યપાલ નક્કી કરશે એ મુજબ હશે, બરાબર. કાર્ય અને શક્તિની અંદર વાત કરી દો તો મહત્ત્વની આ છે કે રાજ્ય સરકારને શું આપશે? સલાહ આપે છે, અને રાજ્યની કોઈપણ અદાલતની અંદર પોતે સુનાવણી કરી શકશે. અને વિશેષ અધિકારોની અંદર તો આપણે જોયું આર્ટિકલ 177 મુજબ મતદાન કરી શકતા નથી, બરાબર મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. અને હા મિત્રો, આપણા ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલ કમલભાઈ ત્રિવેદી સાહેબ છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. મળીએ હવે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.